વેરી ગુડ મોર્નિંગ મારા વિદ્યાર્થીઓ. ક્રમચય સંચય શીખવું છે? હા સર શીખવું છે. તો એના માટેનો પાયો પાકો કરી દો. અને એનામાં જે સૌથી વધારે યુઝ થાય છે એ છે ક્રમગુણિતનો સંકેત. બરાબર છે, જેને આપણે ફેક્ટોરિયલ તરીકે ઓળખીશું. શું છે આ ફેક્ટોરિયલ? બહુ ઇઝી છે. આજનું જે સ્વાધ્યાય છે આખું આના ઉપર છે. આ બંને સમજી લીધું. આગળનું મારો વિડીયો તમે જોયેલો છે ભાઈ, એ તો જોઈ જ લેજો. અને આ બે વસ્તુ જો તમે ક્લિયર છે તો તમે હવે પછી ક્રમચયને સરસ રીતે સમજી શકશો. તો સૌથી પહેલાં સંકેત આને વાંચીશું n ફેક્ટોરિયલ. અને વાંચીશું n ફેક્ટોરિયલ એ પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર દર્શાવે છે. એટલે કે ધારો કે હું તમને એમ કહું કે 1 ફેક્ટોરિયલનો મતલબ શું થાય? તો એક ગુણાકાર, કેમ કે પ્રથમ n પ્રાકૃતિક એટલે ધારો કે હું તમને એમ કહું 4 ફેક્ટોરિયલ તો 1 થી લઈને 4 નો ગુણાકાર, 3 ફેક્ટોરિયલ તો 1 થી લઈને 3 નો ગુણાકાર, 2 ફેક્ટોરિયલ તો 1 થી લઈને 2 નો ગુણાકાર. બસ આટલું છે. બરાબર છે. અને 1 ફેક્ટોરિયલ એટલે 1 નો ગુણાકાર. બરાબર. પ્રાકૃતિક સંખ્યા. સર આમાં બીજી સંખ્યા ના એડ થાય? પૂર્ણાંક સંખ્યા ના એડ થાય? એટલે ભાઈ પૂર્ણાંક સંખ્યા આપણે એડ કરીશું તો માની લો કે 1 પછી 0 આવે, 1 પહેલાં 0 આવે. હવે 0 જેવું નાખીશું તો કોઈ પણ સંખ્યાને તમે 0 સાથે ગુણશો તો બધું 0 થઈ જશે, હે ને? એટલે અહીંયા બને ત્યાં સુધી આપણે પ્રાકૃતિક સંખ્યા લઈશું. હવે 5 ફેક્ટોરિયલનો બીજો મતલબ શું થાય? બેટા 5 ફેક્ટોરિયલ એટલે 1 થી લઈને 5 સુધીની સંખ્યાનો ગુણાકાર. તો હું જ્યારે એવું લખું કે 5 ફેક્ટોરિયલ તો 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 આવું લખી શકાય? હા, આવું લખી શકાય. સર આવું ઊંધું કેમ લખ્યું? જનરલી ફેક્ટોરિયલમાં આપણે આ રીતે લખવાની આદત પાડીશું. ઓકે, તો બેટા 5 ગુણ્યા, અચ્છા આ જ વસ્તુને તમે જોઈ શકો છો કે 4 થી લઈને 1 સુધીના ગુણાકારને સર 4 ફેક્ટોરિયલ કહેવાય. તો આ રીતે પણ લખી શકાય, 100% લખી શકાય. 5 ગુણ્યા 4 ફેક્ટોરિયલ. બરાબર. અને 5 ગુણ્યા 4 ફેક્ટોરિયલનો ગુણાકાર 5 ફેક્ટોરિયલ થાય. આ ફેક્ટોરિયલની નિશાની છે. ઓકે, તો યસ આવું લખી શકાય. તો જો આવા ઘણા બધા ઓપ્શન્સ મેં અહીંયા આપેલા છે. 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ફેક્ટોરિયલ, 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ફેક્ટોરિયલ, 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ફેક્ટોરિયલ લખી શકાય. ઓકે, એટલે 5 ફેક્ટોરિયલને તમે આ કોઈ પણ રીતે લખી શકો છો. ઓકે, એ જ વસ્તુને મેં કોઈ સંખ્યા n માટે, બરાબર છે, કેટલી રીતે લખી શકાય? તો તમે ધ્યાનથી જો ફેક્ટોરિયલમાં થાય છે શું? એક એકનો ઘટાડો થાય છે. માની લો કે કોઈ સંખ્યા n છે તો પહેલાં મેં n લખ્યું, પછી n માં 1 ઓછું કર્યું, જોયું તમે? પછી n માં 1 ફરીથી 2 ઓછા કર્યા, પછી n માં 3 ઓછા કર્યા. તો આવું આ રીતે જ આપણને સંખ્યા મળે છે. ઓકે, તો આ રીતે પણ લખી શકાય. ક્લિયર થઈ ગયું? બરાબર છે. અને અહીંયા યાદ રાખવાનું છે કે 0 ફેક્ટોરિયલ બરાબર 1 થાય. આપણે વ્યાખ્યાયિત કરીએ છીએ, આ તમારે યાદ રાખવાનું કે 0 ફેક્ટોરિયલ બરાબર કેટલા થાય? 1 થાય. 0 ના થાય, ખાસ ધ્યાનમાં રાખજો. બરાબર. તો બહુ સિમ્પલ કન્સેપ્ટ છે મારા વાલા વિદ્યાર્થીઓ, ઇઝીલી પૂરું થઈ જશે. જસ્ટ તમે મારી સાથે રહો. બરાબર. ઓકે, કિંમત શોધો. પહેલો દાખલો છે, બરાબર છે, 8 ફેક્ટોરિયલ. તો સર 8 ફેક્ટોરિયલનો મતલબ શું થયો? તો 8 થી લઈને 1 સુધીની સંખ્યાનો ગુણાકાર. બરાબર. ટૂંકમાં પ્રથમ 8 પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર. બસ આનો સીધો મતલબ આવો થયો. બરાબર છે. 3, 2 અને 1. અને આવા જ ગુણાકાર વારંવાર આવશે. તો હું તો કહું છું અમુક ગુણાકાર જેમ કે 3 ફેક્ટોરિયલ 6 થાય, 4 ફેક્ટોરિયલ 24 થાય, 5 ફેક્ટોરિયલ 120 થાય, 6 ફેક્ટોરિયલ 720 થાય. અને હવે 720ને 7 વડે ને 8 વડે ગુણી દો. બરાબર છે. તો મારી પાસે કેલ્ક્યુલેટર છે, શું કામ મહેનત કરીએ આપણે? તો 720 ગુણ્યા 7 ગુણ્યા 8 જવાબ આવી ગયો 40,320. એટલે પહેલાનો જવાબ આવ્યો 40,320. લો, આ પહેલો જવાબ મળી ગયો. ઓકે, ચલો બીજો દાખલો જોઈએ. 4 ફેક્ટોરિયલ માઇનસ 3 ફેક્ટોરિયલ. હવે 4 ફેક્ટોરિયલ કેટલા થાય? તો 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 માઇનસ 3 ફેક્ટોરિયલ. તો સર 3 ગુણ્યા 2 ગુણ્યા 1. ઓકે, બરાબર. આનો ગુણાકાર 24 આવશે અને આનો ગુણાકાર 6 આવશે. 24માંથી 6 જાય તો કેટલા વધે? 18 વધે. લો, આ પણ દાખલો પૂરો થઈ ગયો. આગળ વધીએ ભાઈ. બરાબર. શું આ બંને સરખા થશે કે નહીં તે નક્કી કરો. ચાલો, હવે કોઈ પણ બે વસ્તુ સરખી છે કે નહીં એ રીતે નક્કી કરે છે તો પહેલાં આપણે એની ડાબી બાજુ અને પછી એની જમણી બાજુ સોલ્વ કરીએ. તો આપણે ડાબી બાજુ લઈએ પહેલાં. તો ડાબા બરાબર, અથવા તમે કહી શકો લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર, જે તમને યોગ્ય લાગે. બરાબર છે. તો ડાબા બરાબર છે 3 ફેક્ટોરિયલ વત્તા 4 ફેક્ટોરિયલ.
બેટા 3 ફેક્ટોરિયલ એટલે મેં તમને હમણાં જ સમજાવ્યું એ પ્રમાણે કેટલા થાય? 6 થાય. અને 4 ફેક્ટોરિયલ બરાબર હમણાં જ આપણે જોયું બંને આપણે હમણાં જ જોયું. 4 ફેક્ટોરિયલ એટલે 4થી લઈને 1 સુધીની સંખ્યાનો ગુણાકાર એટલે 24 થાય. બરાબર 6 અને 24 કેટલા થાય? 30 થાય. એટલે ડાબી બાજુનો જવાબ છે જમણી બાજુ. બરાબર ડાબી બાજુ બરાબર આવ્યો 30. હવે આપણે જબા લઈ લઈએ જમણી બાજુ. એ છે 7 ફેક્ટોરિયલ. 7 ફેક્ટોરિયલ એટલે 7 6 5 4 3 2 1 નો ગુણાકાર. તો મેં હમણાં જ કહ્યું એ પ્રમાણે 6 ફેક્ટોરિયલ સુધી તો યાદ જ રાખી લો, વારંવાર આવશે. 720. 720ને તમે 7 વડે ગુણો તો 7 દુ 14 વધી પડી 1. 77 49 ને 1 50 5040. બરાબર. હવે શું આ બંને સરખા છે? તો અહીં ડાબા ઇઝ નોટ ઇક્વલ ટુ જબા માટે 3 ફેક્ટોરિયલ વત્તા 4 ફેક્ટોરિયલ ઇઝ નોટ ઇક્વલ ટુ 7 ફેક્ટોરિયલ. આવું ન થઈ શકે. મીન્સ કે 3 ફેક્ટોરિયલ વત્તા 4 ફેક્ટોરિયલ બરાબર 7 ફેક્ટોરિયલ થશે નહીં. બરાબર આ આપણે નક્કી કર્યું. એટલે આ તમને એ પણ સમજાવ્યું કે આવું ફેક્ટોરિયલ આપ્યો હોય તો એનો મતલબ એવું નહીં 3 ફેક્ટોરિયલ વત્તા 2 ફેક્ટોરિયલ બરાબર 5 ફેક્ટોરિયલ. ના, આ બંને સરખા ના થાય. ઓકે, ચાલો આ દાખલો ગણીએ. કિંમત શોધો. ગણી દઈએ સર. તો 8 ફેક્ટોરિયલને આપણે 6 ફેક્ટોરિયલ અને 2 ફેક્ટોરિયલ વડે ભાગવાનું છે. હવે 8 ફેક્ટોરિયલ એટલે શું? તો સર 8થી લઈને 1 સુધીની સંખ્યાનો ગુણાકાર. 6 ફેક્ટોરિયલ એટલે શું સર? 6થી લઈને 1 સુધીની સંખ્યાનો ગુણાકાર. 2 ફેક્ટોરિયલ એટલે 2થી લઈને 1 સુધીની સંખ્યાનો. પણ હું 8 ફેક્ટોરિયલને શું આ રીતે લખી શકું? કેમ સર આ રીતે લખ્યું? તો મેં હમણાં તો સમજાવ્યું તમને. જો આપણે પહેલું જ પોઈન્ટ જો તમે કોઈ પણ સંખ્યાને આવી રીતે અલગ અલગ સ્વરૂપમાં દર્શાવી શકો છો. બરાબર. તો યસ 100% લખી શકીએ. બરાબર. હવે આવું કેમ લખ્યું એ તમને થોડો ઘણો અંદાજ આવી ગયો હશે. હા સર અમને અંદાજ આવી રહ્યો છે. અને 2 ફેક્ટોરિયલ એટલે 2 ગુણ્યા 1 હે ને. તો જો 6 ફેક્ટોરિયલ શું થઈ ગયું? ઉડી ગયું. બરાબર છે. તો ઉપર આવ્યું 8 ગુણ્યા 7 અને નીચે આવ્યું 2 ગુણ્યા 1. ભાગ ચાલે છે. બરાબર ને. 7 ચોક 28. લો આ દાખલો પૂરો થઈ. સર આ તો બહુ નાની નાની દાખલીઓ છે. હા ભાઈ એ જ છે આ. બરાબર. ફેક્ટોરિયલ કન્સેપ્ટને સમજાવવા માટેની દાખલીઓ. ઓકે, કુછ નયા આયા. ચલો જોઈ લઈએ. આપણી પાસે છે 1/6 ફેક્ટોરિયલ પ્લસ 1/7 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ x/8 ફેક્ટોરિયલ. પહેલાં આપણે આ બંનેનું સાદુરૂપ આપીએ. આપણે એક્સનું મૂલ્ય શોધવાનું છે એટલે કે સમીકરણને સોલ્વ કરવાનું છે. પણ આમાં ફેક્ટોરિયલ્સ આપેલા છે. તો હું અહીંયા આ રીતે લખી શકું? હા સર લખી શકાય. હમણાં તો આપણે શીખ્યા આ વસ્તુ. હવે આવું મેં કેમ લખ્યું? કેમ કે મારે બંનેનો છેદ સરખો કરવો છે. તો બંનેનો છેદ સરખો કરવો હોય તો બંનેમાં 6 ફેક્ટોરિયલ તો છે અને 7 પણ છે. બરાબર. હવે 7 અહીંયા છે, અહીંયા નથી. તો અહીંયા 7 લાવવા માટે મારે ઉપર 7 વડે ગુણવા પડશે. હા, જ્યારે અહીંયા તો આ જ છેદ છે તો ઉપર એમને એમ રાખીશું. બરાબર x/8 ફેક્ટોરિયલ. તો બોલો 7 ને કેટલા થઈ જશે? 8. અને આને ફરીથી હું 7 ફેક્ટોરિયલ લખી શકાય. 7 ગુણ્યા 6 ફેક્ટોરિયલ. બરાબર છે. સમજો જો 5 ફેક્ટોરિયલ બરાબર 5 ગુણ્યા 4 ફેક્ટોરિયલ થતું હોય તો 5 ગુણ્યા 4 ફેક્ટોરિયલ બરાબર 5 ફેક્ટોરિયલ થાય કે ના થાય? થાય સર, થશે જ. 100% થશે. ઓકે, બરાબર x/8 ફેક્ટોરિયલ. ચલો ચોકડી ગુણાકાર કરીએ આપણે. તો 8 ગુણ્યા 8 ફેક્ટોરિયલ બરાબર x ગુણ્યા 7 ફેક્ટોરિયલ. અને આ 7 ફેક્ટોરિયલ ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં. તો બોલો 8 ગુણ્યા 8 ફેક્ટોરિયલ ભાગ્યા 7 ફેક્ટોરિયલ બરાબર x. હવે કોઈ પણ રીતે આ ફેક્ટોરિયલ આપણે ઉડાવી દઈએ. તો શું હું આ જે 8 ફેક્ટોરિયલ છે એમાં 8 ગુણ્યા 7 ફેક્ટોરિયલ આવું લખી શકું? હા લખી શકાય સર. અને અમે સમજી પણ ગયા તમે આવું કેમ લખ્યું, કેમ કે આપણે ઉડાડવું છે હે ને. તો વધ્યું શું? 8 ગુણ્યા 8. 8 ગુણ્યા 8 કેટલા થશે? 64. તો લો એક્સનું મૂલ્ય મળી ગયું આપણાને. સિમ્પલ છે સર. આ તો ઇઝી લાગે છે. ફેક્ટોરિયલ સમજવાનું છે બસ તમારે. ફેક્ટોરિયલને અલગ અલગ કેટલી રીતે દર્શાવી શકો એ. અને બોલો વાતોમાં તો આપણે છેલ્લા દાખલા ઉપર આવી ગયા હે ને. શું વાત કરો છો સર? હવે આ જે સૂત્ર છે આ એકચ્યુઅલી સૂત્ર છે જે ક્રમચયનું સૂત્ર છે. સમજીશું, ચિંતા ના કરો. પણ એ સૂત્રની ગણતરી કેવી રીતે કરવી ને એ તમને અહીંયા સમજાવી દીધું છે. બરાબર. હવે પહેલો દાખલો છે
જેમાં n બરાબર 6 અને r બરાબર 2 છે. તો બસ એ કિંમત તમારે અહીંયા મૂકવાની છે. n ફેક્ટોરિયલ અપોન n માઇનસ r ફેક્ટોરિયલ. બોલો n કેટલા છે? 6. તો 6 ફેક્ટોરિયલ, 6 માઇનસ 2 ફેક્ટોરિયલ, ઉપર 6 ફેક્ટોરિયલ, નીચે 4 ફેક્ટોરિયલ. હવે 4 ફેક્ટોરિયલનો મતલબ શું થાય? 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ફેક્ટોરિયલ અપોન 4 ફેક્ટોરિયલ. તો જો આ ઉડી જાય તો 6 પંચા કેટલા આવશે? 30. તો આનો પહેલો દાખલો પૂરો. ચલો બીજો દાખલો ગણીએ. n કેટલા છે? સર 9 છે. r કેટલા છે? સર 5 છે. હે ને, કિંમત મૂકીએ. n ફેક્ટોરિયલ અપોન n માઇનસ r ફેક્ટોરિયલ. બોલો n છે 9 અને નીચે 9 માઇનસ 5. તો 9 માઇનસ 5 કેટલા થાય? સર 4 ફેક્ટોરિયલ. હવે આ 9 ફેક્ટોરિયલને જો હું કેવી રીતે લખું છું? 9, 8, 7, 6, 5 અને 4 ફેક્ટોરિયલ લખી શકાય? યસ સર, લખી શકાય. અને આ 4 ફેક્ટોરિયલ ઉડી ગયા. તો જે સંખ્યાઓ વધી બસ એનો ગુણાકાર કરી દો. 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5. યસ, તો જવાબ આવ્યો 15,120. બસ આ ગણતરી છે, હે ને. બસ ક્રમિક સંખ્યાઓ જ અહીંયા આવશે અને એનો જ આપણે ગુણાકાર કરવાનો છે. કેમ કે ફેક્ટોરિયલનો મતલબ જ થાય કે n ક્રમિક સંખ્યાઓનો, પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર. ઓકે સર, ઇઝી લાગ્યો કન્સેપ્ટ? યસ. તો હવે આ બંનેનો ઉપયોગ કરીને આપણે નવા વિડીયોમાં, બરાબર છે, ક્રમચય કન્સેપ્ટ સમજીશું. મળે તો ત્યાં સુધી મળીએ છીએ ક્રમચય કન્સેપ્ટમાં. પાકું કરો ફેક્ટોરિયલ, બરાબર, અને પ્રેક્ટિસ કરતા રહો. આવજો.